નમસ્કાર મિત્રો, હું છું ભૂમિકા talaviya ફૂડી બીટી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। આજે હું તમને શીખવી સુરતના ફેમસ સ્ટ્રીટ ફૂડ એવું મહારાજા પરોઠા। આપણે મહારાજાનું સ્ટફિંગ બનાવીશું। તો સ્ટફિંગ બનાવવા માટે કયા કયા ઇન્ગ્રેડિયન્ટ્સની જરૂર પડશે તે જોઈએ। એના માટે કદ્દુકસ કરેલું ગાજર, કદ્દુકસ કરેલું બીટ, કોબી, કેપ્સિકમ, આદુ મરચાં, ડુંગળીની જગ્યાએ તમે લીલી ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો, ટોમેટો કેચઅપ, મરી પાવડર, ગરમ મસાલો, ચાટ મસાલો તેમજ રૂટીનના મસાલા સાથે ચીઝ અને પનીર અને તો ચાલો હવે બનાવવાનું શરૂ કરીએ। એના માટે થોડા ગાજરનો ખમણ, બીટરૂટ, કોબી, મરી પાવડર, ગરમ મસાલો, ચાટ મસાલો, ટોમેટો કેચઅપ, ડુંગળી, કેપ્સિકમ, આદુ મરચાં, ધાણા જીરું પાવડર 2 મોટી ચમચી, 1 નાની ચમચી કાશ્મીરી મરચું પાવડર, રેગ્યુલર મરચું પાવડર, સ્વાદ પ્રમાણે નમક। ત્યારબાદ ખમણેલું ચીઝ, પનીર ઉમેરીશું, જેને મસાલામાં સારી રીતે મિક્સ કરી દેવાનું છે। મહારાજા પરોઠામાં ચીઝ અને પનીરનું પ્રમાણ ખૂબ સારી માત્રામાં હોય છે, એટલે જ એનું નામ પડ્યું છે મહારાજા પરોઠા। તો આપણું સ્ટફિંગ તૈયાર છે। હવે આપણે એના પરોઠા બનાવી લઈશું। પરોઠા બનાવવા માટે લોટનો આ રીતે મોટો લુવો લેવાનો છે, જેને રોટલીના લોટમાં આ રીતે સારી રીતે કોટ કરીને વણી લેવાનો છે। રોટલી વણાઈ ગઈ છે। હવે આપણે એનું અંદર સ્ટફિંગ ભરી દઈશું, જેમાં મોટી 4 ચમચી જેટલું સ્ટફિંગ હોય છે। આ પરોઠામાં સ્ટફિંગનું પ્રમાણ જ ખૂબ હોય છે, જેને આ રીતે પેક કરી લઈશું। ઉપરથી વધારાનો લોટ કાઢી લેવાનો છે। આ રીતે હાથની મદદથી સારી રીતે ફેલાવી લઈશું મસાલાને, બંને બાજુ ફેરવીને, જેથી પરોઠાની કિનારી સુધી સ્ટફિંગ પહોંચી જાય। હવે બંને બાજુ થોડો કોરો લોટ લઈને બંને બાજુ ફેરવતું જવાનું અને વણતું જવાનું છે। હળવા હાથની મદદથી જ વણવાનું છે। પરોઠો આપણો વણાઈ ગયો છે। થોડું માખણ ગરમ કરવા મૂકીશું। એમાં પરોઠું મૂકી દઈશું। મીડિયમ ગેસની ફ્લેમ પર પરોઠું શેકવાનું છે, બંને બાજુ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી। હવે આપણે એને પલટાવી લઈશું।
આ રીતે પલટાવતું જવાનું, બંને બાજુ શેકી લેવાનું છે. જો આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકી લેશું. આ રીતે પ્રેસ કરતું જવાનું, શેકી લેશું. શેકાઈ ગયું છે આપણું પરોઠું. હવે એને પ્લેટમાં લઈ લઈશું. જેને આ રીતે પીઝા કટરની મદદથી કટ કરી લેવાનું છે. જે રીતે પીઝા કટ કરીએ છીએ એમ તમે જોઈ શકો છો. છેક સુધી જેમાં ઉપર આ રીતે ચીઝ ખમણીશું. પનીર ખમણીશું. થોડા ધાણા નાખીશું. થોડો સોસ નાખીશું. તો આ તૈયાર છે આપણા મહારાજા પરોઠા. જો મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. તેમજ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.